આજના આ નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। હું છું અશોક ખોડીફાળ અને તમે નિહાળી રહ્યા છો રખડું ગુજરાતી યુટ્યુબ ચેનલ। દોસ્તો આજથી આપણી કચ્છની ટ્રીપ સ્ટાર્ટ થઈ રહી છે અને આ ટ્રીપનો આજે આ પહેલો દિવસ છે અને દોસ્તો આ ટ્રીપના ડે બાય ડે વ્લોગ બનાવવાનો પ્લાન છે। આજના દિવસે હું ટ્રાવેલ કરવાનો છું ભાવનગર ટુ ભુજ વાયા અમદાવાદ। દોસ્તો મારા કઝિન જે વાપીથી આવી રહ્યા છે મને અમદાવાદથી પિકઅપ કરશે અને પછી બધા સાથે મળીને આ ટ્રીપને કન્ટિન્યુ કરવાના છીએ। તો હવે વધુ સમય ના બગાડતા આપણે નીકળી જઈએ અમદાવાદ જવા માટે અને અમદાવાદ પહોંચીએ ત્યાં સુધી તમે આ થોડી ટ્રાવેલિંગ ક્લિપને એન્જોય કરો। બપોરના વાગ્યા છે 12 અને અમે સનાથલ સર્કલ ક્રોસ કરી ચૂક્યા છીએ। અંદાજે અમે 40 થી 45 કિલોમીટર જેટલું અંતર કાપી લીધું છે। મારો મીટિંગ પોઈન્ટ હતો સનાથલ સર્કલ અને 11 વાગે અમારે બધાને પહોંચવાનું હતું અને એક્ઝેક્ટ અમે એ ટાઈમે પહોંચી ગયા હતા। એટલે અમારી જે ટ્રીપ છે એ ટાઈમ મુજબ ચાલી રહી છે અને હવેથી જ અમારી જર્ની છે ખૂબ જ રસપ્રદ બનશે કેમ કે અમે બધા ભેગા થઈ ચૂક્યા છીએ। તો હવે ખૂબ એન્જોય પણ થશે અને વિડીયો પણ ખૂબ સારા બનશે। તો વિડીયો પર સુધી બન્યા રહેજો। બપોરના 1 વાગ્યા છે અને અમદાવાદથી અમે અંદાજે 100 કિલોમીટર જેટલા દૂર આવી ગયા છે। આમ તો આ ટાઈમ છે લંચનો, પરંતુ અત્યારે અમે ચાની ચુસ્કી લઈ રહ્યા છીએ કેમ કે સાથે અમે કેમ્પિંગ સ્ટવ ને એવું લાવેલા અને ભૂખ હતી નહીં તો ભાઈ ચા બનાવી છે અને ચા બની છે ખૂબ જ જબરજસ્ત। આ ચા પી અને પછી બનાવવાના છીએ પાસ્તા ખાઈ અને પછી આપણી ભુજની જે જર્ની છે એને કન્ટિન્યુ કરવાના છીએ। સમય થયો છે 4:10 અને હમણાં જ અમે આપણા ઓન સ્ક્રીન કલાકાર જેઠાલાલ ચંપકલાલ ગઢાના વતન એવા ભચાઉને બાયપાસ કર્યું છે અને હવે અમે જઈ રહ્યા છીએ ભુજ વાયા અંજાર। ભચાઉથી ભુજ જતા અત્યારે અમે આવ્યા છીએ મીઠાના અગરની મુલાકાતે અને અહીંયા તમારી નજર જાય ત્યાં સુધી મીઠાના અગર ફેલાયેલા છે અને મીઠાના ઉત્પાદનમાં કચ્છનું ખૂબ જ મોટું નામ છે। ભારતમાં જે મીઠાનું ઉત્પાદન થાય છે એના 75% મીઠું માત્ર અને માત્ર કચ્છમાં ઉત્પાદન થાય છે અને એના કારણે મારા તમારા બધાના ઘરમાં કચ્છનું મીઠું આવે છે અને આપણી ફિક્કી રસોઈને સ્વાદિષ્ટ બનાવે છે। તો અહીંયા આપણે દોસ્તો અગરિયા ભાઈઓ જે મીઠાની ખેતી કરે છે એનો આભાર માનવો જોઈએ।
મીઠાના આગળની મુલાકાત બાદ અત્યારે અમે ગાંધીધામ ક્રોસ કરી ચૂક્યા છીએ અને ગાંધીધામને જોતા દોસ્તો મોઢામાંથી એક જ શબ્દ નીકળે, સિમ્પલી સુપર્બ. આ શહેરને ખૂબ જ આયોજનબદ્ધ રીતે ડેવલપ કરવામાં આવ્યું છે. દોસ્તો આજથી 15 વર્ષ પહેલા આપણે કચ્છને ખૂબ જ પછાત ગણતા, પરંતુ આજે આ કચ્છ વિકાસની હરણફાળ ભરી રહ્યું છે અને આવનારા સમયની અંદર ગુજરાતના જે વિકસિત શહેરો છે એને પણ હંફાવશે, એ વાતમાં કંઈ નવાઈ નથી. બે રૂમ બુક કરેલા જ છે. તો 2-3 આપી દે બસ. 2-3 આપી. તો હોટલમાં આપણે ચેક ઇન કરી લીધું છે અને આ હોટલ અમે ઓનલાઈન બુક કરેલી. હોટલનું નામ છે રોયલ પેલેસ અને ભુજ હાઈવે ઉપર જ આવેલી છે. સિટીથી 3 થી 4 કિલોમીટર પહેલા આવી જાય છે અને 2500માં અમે 2 રૂમ રાખેલા મેક માય ટ્રીપ ઉપરથી અને કિંમત પ્રમાણે તો રૂમ ખૂબ સારા છે. અમે 4 વ્યક્તિ છીએ, 2 રૂમ છીએ અને એ મુજબ રૂમ ખૂબ જ સારા છે. તો આ હતો આપણો આજનો પહેલો વ્લોગ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું ભૂલશો નહીં અને વ્લોગ સારો લાગ્યો હોય તો તમને ડ્રીલ ખબર જ છે કે તમારે શું કરવાનું છે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય હિન્દ.